नमस्कार मंतव्य न्यूज साथ हूं छू श्रद्धा। महत्व समाचारों साथे समाचार की शुरुआत करिए। बात करिए वरसाद ने लईने तो हवामान विभाग द्वारा जे प्रकारे आगाही करवामां आवी छे सौराष्ट्र अने उत्तर गुजरात में त्रण दिवस वरसाद की आगाही करवामां आवी छे। गुजरात में प्री मॉन्सून एक्टिविटी नो प्रारंभ थई गयो छे। उत्तर गुजरात सौराष्ट्र ना अनेक जिल्लाओं में वरसाद पड़वानी शक्यताओ छे, जेमां अमदावाद आणंद राजकोट में वरसाद पड़े तेवी संभावनाओ छे। भावनगर गीर सोमनाथ में पण वरसाद पड़ी शके छे। हवामान खाताए जे प्रकारे आगाही करी छे ते अंतर्गत सौराष्ट्र उत्तर गुजरात में त्रण दिवस वरसाद पड़ी शके छे। गुजरात में प्री मॉन्सून एक्टिविटी नो प्रारंभ थई चुक्यो छे। उत्तर गुजरात सौराष्ट्रना अनेक जिल्ला में वरसाद जो के पड़ी रह्यो छे, हाल पण वधु वरसाद पड़े तेवी शक्यताओ छे। अमदावाद आणंद राजकोट में पण वरसाद पड़े तेवी संभावना छे, साथे भावनगर अने गीर सोमनाथ में पण वरसाद पड़ी शके छे। तो 24 कलाक में क्या केटलो वरसाद पड़्यो जोईए तो रविवार रोज भावनगर अमरेली में वरसाद पड़्यो, साथे गीर सोमनाथ भावनगर अने अरवली जिल्ला में पण वरसाद पड़वानो छे। महिसागर आणंद डांग साथे नर्मदा अने तापी में पण आज रोज वरसाद पड़ी शके छे। जो आवतीकालनी वात करिए अमदावाद दमण खेड़ा अने पंचमहाल जिल्ला में वरसाद खाबकी शके छे। गुजरात राज्य में प्री मॉन्सून एक्टिविटी नो प्रारंभ थई गयो छे। उत्तर गुजरात सौराष्ट्रना अनेक जिल्लाओं में वरसाद पड़े तेवी शक्यताओ छे, खास करीने अमदावाद आणंद राजकोट में वरसाद पड़ी शके तेवी संभावनाओ छे, साथे भावनगर गीर सोमनाथ में पण आज रोज वरसाद पड़ी शके छे। हवामान खाताए आगाही करी हती ते अंतर्गत त्रण दिवस हजी पण वरसादनी आगाही करवामां आवी छे। राज्य में प्री मॉन्सून एक्टिविटी नो प्रारंभ थई गयो छे। ते अंतर्गत उत्तर गुजरात सौराष्ट्रना अनेक जिल्लाओं में वरसाद तो पड़ो छे, वधु वरसाद पड़े तेवी शक्यताओ छे, आगाही करवामां आवी छे। अमदावाद आणंद अने खास करीने राजकोट में वरसाद हजी पण खाबकी शके तेवी संभावना छे। बीजी तरफ भावनगर गीर सोमनाथ में पण वरसाद पड़ी शके छे। संवाददाता आयुषी याज्ञिक जोड़ाया छे। आयुषी, सौराष्ट्र ने खास करीने उत्तर गुजरात में त्रण दिवस वरसाद की आगाही करवामां आवी छे। वरसादी सिस्टम हवे एक बाद एक सक्रिय थई रही छे अने जे ચોમાસાનો પ્રારંભ છે તે થઈ ચૂક્યો છે, ત્યારે ખાસ કરીને ત્રણ દિવસ માટે હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે। ત્યારે કઈ રીતની આગાહી છે તેના પર જો નજર કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં વરસાદ પડી શકે છે, સાથે સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે। બીજી તરફ જ્યારે જોવા જઈએ તો પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ સર્જાઈ ગઈ છે। અત્યારે જોઈ શકાય છે આખી જે ડાર્ક બ્લુ પાર્ટ જોવા મળી રહ્યો છે તે આખોય વરસાદી સિસ્ટમો એક્ટિવેટ થઈ છે તેનો છે, એટલે કે ખાસ કરીને આજે વરસાદી સિસ્ટમો એક બાદ એક એક્ટિવેટ થઈ રહી છે, તેની અસરો સમગ્ર ગુજરાત રાજ્યમાં જોવા મળશે। દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત વલસાડ નવસારીમાં પણ તેની અસરો જોવા મળી શકે છે। જો સૌરાષ્ટ્રની વાત કરીએ તો ભાવનગર પોરબંદર જૂનાગઢ રાજકોટ સહિતના જેટલા પણ ભાગો છે ત્યાં વરસાદ પડી શકે છે। મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો અમદાવાદ ગાંધીનગરમાં પણ આજના દિવસે વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે, એટલે કે એક બાદ એક જે વરસાદી સિસ્ટમો એક્ટિવેટ થઈ રહી છે તેના કારણે ગુજરાત રાજ્યને સારો એવો વરસાદ છે તે મળવાનો છે। અત્યારે આ જે આખી સિસ્ટમ સર્જાઈ છે તે હવે ચોમાસાની શરૂઆત પહેલાની જે સિસ્ટમ એક્ટિવેટ થતી હોય છે પ્રી મોન્સૂન કહી શકાય તે સિસ્ટમ હવે એક્ટિવેટ થઈ ચૂકી છે। અરબી સમુદ્રમાં જ્યારે પણ કોઈ પણ સિસ્ટમ એક્ટિવેટ થાય છે તેની સીધી જ અસરો છે તે ગુજરાતમાં જોવા મળે છે અને મધ્ય ગુજરાતમાં તેની સૌથી વધુ અસર જોવા મળતી હોય છે, એટલે કે આ જે એક બાદ એક સિસ્ટમો એક્ટિવેટ થઈ ગઈ છે તેનાથી ગુજરાત રાજ્યને ખૂબ સારો વરસાદ છે તે મળવાનો છે। જો આ વર્ષની વાત કરીએ તો આ વર્ષે ચોમાસું ખૂબ સારું રહેવાનું છે, 104% આસપાસ વરસાદ છે તે સમગ્ર આઈએમડી ઇન્ડિયા દ્વારા જે ફોરકાસ્ટ આપવામાં આવ્યો છે તે મુજબ પડી શકે છે। ગુજરાત રાજ્યની વાત કરીએ તો 98% જેટલો વરસાદ છે તે ગુજરાતમાં પડી શકે છે। શ્રદ્ધા જે આયુષી સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર। તો ખાસ કરીને જો રાજ્યમાં વાત કરવામાં આવે સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં ત્રણ દિવસ વરસાદ હજી પણ ખાબકી શકે તેવી સંભાવનાઓ છે, હવામાન ખાતાએ આગાહી કરી છે અને તે અંતર્ગત ગુજરાત રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો હાલ તો પ્રારંભ થઈ ચૂક્યો છે, અનેક જગ્યાઓ પર વરસાદ ખાબકી રહ્યો છે।
अनेक समाचार नी वरसाद ने लेने जो वात करवामां आवे खेडूतो माटे सारा समाचार सामे आवी रह्या छे। धरती पुत्रो माटे हवे सारा समाचार वहेता थया छे। राज्यमां 21मी जून थी गुजरातमां चोमासुं बेशे तेवी शक्यता छे। नैऋत्यना चोमासाने पगले सारा वरसादनी वकी सेवाई रही छे। आ वखते गुजरातमां 98% जेटलो वरसाद पड़ी शके छे। वावणी लायक वरसाद थवानी पण संभावनाओ छे। प्री मॉन्सून एक्टिविटी हाल तो सक्रिय थयेली जोवा मळी रही छे। गया वर्षे गुजरात में खूब ज सारो वरसाद पड्यो हतो, त्यारे आ वर्षे पण खूब ज सारो वरसाद पड़े तेवी शक्यताओ छे। हवामान विभागे जे प्रकारे कह्युं छे ते अंतर्गत आ वर्षे पण खूब ज सारो वरसाद पड़ी शके छे। 98% राज्यमां वरसाद खाबकी शके छे। एटले हवे खेडूतो माटे आ सारा समाचार छे। वावणी लायक वरसाद थवानी पण संभावनाओ छे। राज्यना अनेक जिल्लामां अनेक जग्याए वरसाद वरस्यो हतो। आ साथे ज राज्यना दाहोद, महिसागर, अमरेली, सुरेन्द्रनगर, सापुतारा, डांग साथे ज अनेक जग्याए वरसाद वरस्यो हतो, जेमां वरसादने पगले समग्र पંથકમાં ગરમીથી લોકોને રાહત મળી। તો આ સાથે જ હવામાન વિભાગ દ્વારા આગાહી કર્યા બાદ વરસાદ પડતા ગ્રામ્ય વિસ્તારમાં હજુ વીજળી ન હોવાને કારણે વરસાદને લઈને ખેડૂતો ચિંતિત જોવા મળી રહ્યા છે। જો કે વરસાદને પગલે પાણી ભરાવવાની પણ સમસ્યા અનેક જગ્યા પર જોવા મળી હતી। જો કે વરસાદ પડતા અનેક સમસ્યા પણ સર્જાઈ હતી। વરસાદને લઈને જો રાજકોટ શહેરની વાત કરવામાં આવે, રાજકોટમાં મોડી રાત્રે વરસાદ ખાબક્યો હતો, જેમાં બામણબોર બેડી આસપાસમાં વરસાદ વરસ્યો હતો। વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી। રાજકોટ શહેર બીજી બાજુ ગ્રામ્યમાં પણ મધરાત્રે વરસાદી માહોલ જામ્યો હતો, જેમાં ખાસ કરીને બામણબોર અને બેડીના વિસ્તારમાં વરસાદ વરસ્યો હતો। વરસાદ અહીંયા વરસવાથી ઠંડક પ્રસરી હતી। સુરેન્દ્રનગર જિલ્લાની વાત કરવામાં આવે, અહીંયા પણ મોડી રાત્રે વરસાદ ખાબક્યો હતો તેવા સમાચાર સામે આવી રહ્યા છે। ઉકળાટ બાદ વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી। ચોટીલા સહિતના આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો, સાથે સાંગાણી, આણંદપુર સહિતના અનેક ગામોમાં વરસાદ વરસ્યો હતો। તો સુરેન્દ્રનગર જિલ્લામાં મોડી રાત્રે વરસાદ વરસ્યો હતો। હવામાન વિભાગે આગાહી કરી છે તે અંતર્ગત અનેક જગ્યાઓ પર વરસાદ તો વરસી રહ્યો છે, વધુ વરસાદ વરસવાની પણ શક્યતાઓ છે। ઉકળાટ બાદ વરસાદથી સમગ્ર વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી। મોડી રાત્રે વરસાદ વરસ્યો હતો, ચોટીલા સહિતના આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો। તો મહીસાગર જિલ્લાની વાત કરવામાં આવે, મહીસાગર જિલ્લામાં પણ મોડી રાત્રે વરસાદ વરસ્યો હતો। હવામાન વિભાગે જે પ્રકારે આગાહી કરી છે તે અંતર્ગત મહીસાગર જિલ્લામાં પણ મોડી રાત્રે વરસાદ વરસ્યો, જેમાં ખાસ કરીને કડાણા, ખાનપુર તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો હતો। ગામડાઓમાં ભારે પવન ફૂંકાયો હતો, સાથે વરસાદ વરસ્યો। કડાણા, ખાનપુરના ઘણા વિસ્તારોમાં તેને કારણે વીજળી પણ ગુંજવા મળી। અહીંયા વધુ વરસાદ ખાબકવાને કારણે વીજળી પણ ગુલ જોવા મળી। મહીસાગર જિલ્લામાં મોડી રાત્રે ખૂબ જ વધુ પ્રમાણમાં વરસાદ વરસી ચૂક્યો છે। કડાણા, ખાનપુર તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો છે। ગામડાઓમાં ભારે પવન ફૂંકાયો હતો, પવન ફૂંકાવાની સાથે વરસાદ વરસ્યો। તેમાં પણ જો દાહોદ જિલ્લાની વાત કરવામાં આવે, અહીંયા પણ મોડી રાત્રે વરસાદ વરસ્યો હતો। ફતેપુરા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો। વરસાદને પગલે સમગ્ર વાતાવરણમાં ઠંડક જોવા મળી રહી છે। તો હાલ તો પ્રી મોન્સૂન એક્ટિવિટીનો પ્રારંભ થઈ ચૂક્યો છે, સક્રિય બની ચૂક્યો છે। દાહોદ જિલ્લામાં પણ મોડી રાત્રે વરસાદ ખાબક્યો, ફતેપુરા સહિતના ગામડા વિસ્તારમાં વરસાદ વરસ્યો હતો। તો વરસાદ પડવાને કારણે ગરમીથી લોકોને રાહત મળી છે।
અમદાવાદની વાત કરવામાં આવે અમદાવાદમાં છેલ્લા 2-3 દિવસથી વરસાદ વરસી રહ્યો છે તેને જોતા શુક્રવારે વરસાદ વરસ્યો હતો અને અમદાવાદમાં તેને કારણે વૃક્ષો ધરાશાયી થયા છે વિવિધ વિસ્તારોમાં 12 થી પણ વધુ વૃક્ષો ધરાશાયી થયા દિનભાઈ ટાવર પાસે 3 કડા પર વૃક્ષ ધરાશાયી થયા સાથે સેટેલાઇટ પાર્ટી પ્લોટ પાસે વૃક્ષ ધરાશાયી થયું વાત કરીએ મિર્ઝાપુર પાસે પણ વૃક્ષ ધરાશાયી થવાની ઘટના બની નવાવાડજ વિસ્તારમાં પણ હોર્ડિંગ્સ પડી ગયા साथ ही बोड़कदेव थलतेज अने जोधपुर में पण 8 जेटला वृक्षों धराशायी थया तो भारे पवन फूंकावाने कारणे साथे ज वरसाद वरसवाने कारणे अमदावाद शहर में 12 थी वधु वृक्षों धराशायी थया विविध विस्तारों में 12 थी पण वधु वृक्षों धराशायी थवानी खबर सामे आवी अनेक समाचार की जो बात करिए समग्र राज्यभर में हाल तो वरसादी माहौल जोवा मळी रह्यो छे परंतु चोमासानी स्थिति छे छतां पण खरीफ वावणी में ढील जोवा मळी कृषि मंत्रालय सूत्रों तरफ थी आ अहेवाल प्रसारित करवामां आवी रह्या छे गया वर्षनी सरखामणी में आ वर्षे अलग परिस्थिति जोवा मळी रही छे देशना पश्चिम अने पूर्व विस्तार में तेनी खराब असर जोवा मळी वावाझोड़ाने कारणे वावणीनी कामगीरी में खलेल पहोंची छे खेत मजूरोनी पण अछत वर्ताई रही छे खास करीने 12 जून सुधीमां समग्र देशमां 92.56 लाख हेक्टर विस्तारमां वावेतर थवानुं छे આવતી વાવાઝોડાને આવી 17 દિવસ ઉપર વીતી ચૂક્યું છે પરંતુ હજી કેટલાક ગામડાઓ એવા છે કે જે હજી વાવાઝોડાની અસરમાંથી બહાર નથી આવ્યા અમરેલીમાં આવેલા સાવરકુંડલાના ગામોમાં હજુ પણ 17 દિવસ બાદ પણ અંધારપટ છવાયેલું છે કેવી રીતે રહેશે ગામના લોકો અંધારપટમાં જોઈએ અહેવાલ વાવાઝોડાથી ગામોમાં પારાવાર નુકસાન भारे पवन थी वीजपोल थया धराशायी 17 दिवस बाद पण गाम मां नथी लाइटो काळझाळ गरमी थी लोको त्राहीमा पीवाना पाणी माटे लोको मारे छे वलखा તાઉતે વાવાઝોડાને પસાર થઈને 17 થી વધુ દિવસો થઈ ચૂક્યા છે તેમ છતાં હજુ પણ કેટલાક એવા ગામો છે જ્યાં હજી સુધી લાઈટો આવી નથી ગુજરાત જેવા વિકસિત રાજ્યમાં પણ 17 દિવસો બાદ પણ લાઈટો ન આવતા તંત્ર સામે સવાલ ઊભા થઈ રહ્યા છે સાવરકુંડલાના આંગડિયા ગામમાં હજુ સુધી લાઈટો ન આવતા લોકો હેરાન પરેશાન થઈ ગયા છે એક બાજુ લાઈટ નહીં તો બીજી બાજુ ભારે ગરમીને કારણે અત્યારે વાવણીમાં અમે પાક વાવી એ અમારે લેવો કેમ પાણી છે પણ અમને તાત્કાલિક લાઈટ આપો લાઈટ થી તો અમારો પાક લેવાય નિભાવ થાય એવું છે લાઈટો ન હોવાને કારણે પીવાના પાણીની પણ લોકોને સમસ્યા થઈ રહી છે મહિલાઓને 1-1.5 કિલોમીટર સુધી પાણી ભરવા જવાનો વારો આવ્યો છે તેમજ ખેતરમાં પણ ખેડૂતો કામ કરી શકતા નથી ગામના પાદરે અનાજ દળવાની ડિજિટલ મશીનની એક જ ઘંટી ચાલુ હોવાથી આજુબાજુના ગામના લોકો ત્યાં દળાવવા માટે આવે છે જેને લઈને એક વ્યક્તિનો દળામણ માટે 3 દિવસે નંબર આવે છે લોટની પણ મોટી સમસ્યા છે તમે જોઈ શકો કે આ સાવરકુંડલા તાલુકાના આંબડી ગામના અંદર આ એક ઘર ઘંટી મશીન ઉપર ચાલે છે ત્યારે આમાં 10 ગામના લોકો દળાવવા આવે 5-5 દિવસે બહેનોનો વારો આવે દળાવવા માટે અને લાઈટ ન હોવાથી નાના બાળકો પણ ક્યાંય રહી નથી શકતા આવી અનેક સમસ્યા ઊભી થઈ છે ત્યારે પ્રાથમિક જરૂરિયાત લાઈટની ખાસ કરીને હોય તો તંત્રએ જાગવું જોઈએ અને ગામ લોકોનો પણ સાથ સહકાર છે અને ખાસ તો બીજું કે લાઈટ ન હોવાથી ખેતીવાડીમાં પણ પારાવાર મોટું નુકસાન થાય એવું છે આમરડી ગામના લોકો હવે સરકાર પાસે બને તેટલી જલ્દી લાઈટો આવે તેવી માંગ કરી રહ્યા છે જો જલ્દી લાઈટો નહીં આવે તો ચોમાસા દરમિયાન ખેડૂતોને
વાવણી કરીને તેમના પાકને જીવંત રાખવા મુશ્કેલી પડશે। હાલમાં ખેડૂતોને પડ્યા ઉપર પાટા જેવી સ્થિતિ સર્જાઈ રહી છે। પરેશ પરમાર, મંતવ્ય ન્યૂઝ, અમરેલી। હવે વાત કરીએ કોરોનાની। કોરોનાની જો વાત કરવામાં આવે, સંપૂર્ણપણે હજી પણ નાશ નથી પામ્યો। કોરોના હજી પણ આપણી સમક્ષ હાજર છે। સમગ્ર દેશની જો 24 કલાકની વાત કરવામાં આવે, કેસની શું પરિસ્થિતિ છે, તો સમગ્ર દેશમાં 24 કલાકમાં ડિસ્ચાર્જ થયેલા દર્દીઓની સંખ્યા 1.89 લાખ પહોંચી છે। સમગ્ર દેશમાં 24 કલાકમાં કુલ મૃત્યુની વાત કરવામાં આવે, 2681 જેટલા કેસ નોંધાઈ ચૂક્યા છે, મૃત્યુ નોંધાયા છે। 24 કલાકમાં એક્ટિવ કેસની વાત કરવામાં આવે તો 14.73 લાખ એક્ટિવ કેસ છે। દેશમાં કોરોનાની કુલ સંખ્યાની વાત કરવામાં આવે, 2.88 કરોડને પાર પહોંચ્યું છે। રસીકરણની જો વાત કરવામાં આવે, વેક્સિનની જો વાત કરવામાં આવે, 22.78 કરોડ પર વેક્સિન પહોંચ્યું છે। નવા કેસની સંખ્યા હાલ તો 1.14 લાખ પર પહોંચી છે। 24 કલાકમાં સમગ્ર દેશમાં ડિસ્ચાર્જ થયેલા દર્દીની સંખ્યા 1.89 લાખે પહોંચી છે। સમગ્ર વિશ્વની જો વાત કરવામાં આવે, કોરોનાને લઈને શું પરિસ્થિતિ છે, સમગ્ર વિશ્વમાં 24 કલાકમાં નવા કેસની સંખ્યા 3.92 લાખે પહોંચી છે, જ્યારે કે 24 કલાકમાં કુલ મૃત્યુની જો વાત કરવામાં આવે, સમગ્ર વિશ્વમાં 9000 મૃત્યુ કોરોનાથી થયા છે। 24 કલાકમાં એક્ટિવ કેસનો આંકડો કેટલો છે, હાલ 1.31 કરોડ પર પહોંચ્યો છે। કોરોનાને લઈને કુલ કેસની સંખ્યા 17.37 કરોડે પહોંચી છે। કોરોનાને લઈને જો ગુજરાત રાજ્યની વાત કરવામાં આવે, શું પરિસ્થિતિ છે, 24 કલાકની વાત કરી, નવા કેસની સંખ્યા 966 પર પહોંચી છે। ગુજરાત રાજ્યની વાત કરી રહ્યા છે, કોરોનાને લઈને શું પરિસ્થિતિ છે, તો ડિસ્ચાર્જ થયેલા દર્દીઓની સંખ્યા 24 કલાકમાં 3004 પર પહોંચી છે, જ્યારે કે 24 કલાકમાં કુલ મૃત્યુ કોરોનાથી ગુજરાતમાં 15 નોંધાયા છે। એટલે કે આંકડો નીચે જતો તો દેખાઈ રહ્યો છે, પરંતુ હજી પણ કેસો આવી રહ્યા છે। એક્ટિવ કેસનો આંકડો હાલ તો 20087 પર પહોંચ્યો છે। 24 કલાકમાં રાજ્યભરમાં સાજા થવાનો દર જો વાત કરવામાં આવે, 96.32 ટકા પર પહોંચ્યો છે। અને એક મહત્વના સમાચારની જો વાત કરવામાં આવે, અમદાવાદીઓ વાસીઓ માટે સારા સમાચાર સામે આવી રહ્યા છે। 7 જૂનથી એએમટીએસ બીઆરટીએસ બસ સેવા શરૂ કરવામાં આવશે, ફરીથી ધમધમતી થશે। અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને આ નિર્ણય કર્યો છે। 50% મુસાફરોની કેપેસિટી સાથે બસ હવે દોડતી થશે ફરીથી। એએમટીએસ અને બીઆરટીએસ બસમાં સેનેટાઇઝર કરાશે। 50% બસો સંચાલનમાં હવે આપણી કાર્યરત થશે। 50% બસો અત્યારે રૂટ ઉપર ફરશે અને 50% કોવિડની ગાઈડલાઈનના આધારે 50% પેસેન્જરોને અંદર બેસાડવામાં આવશે। અને એક સમાચારની જો વાત કરવામાં આવે, સમગ્ર જો રાજ્યની વાત કરીએ, તમામ કોર્ટ 7 જૂનથી ફરીથી કાર્યરત બનશે। નીચલી અદાલતો શરૂ કરવા માટે હાઈકોર્ટે નિર્ણય કર્યો છે। મહત્વનો નિર્ણય છે કે 7 જૂનથી ફરીથી કોર્ટ ચાલુ થશે। કોવિડ નિયમોના પાલન સાથે કોર્ટની કાર્યવાહી ફરીથી ચાલુ થશે, જેમાં જજ, વકીલો અને પક્ષકારોના થર્મલ ચેકિંગ પણ કરવામાં આવશે। કોર્ટ કાર્યવાહી વિના આવનારા મુલાકાતીઓને પ્રવેશ નહીં આપવામાં આવે। તો કેન્ટીનમાં ખાદ્ય સામગ્રી પેકેજ ફૂડમાં પણ રાખવા માટે સૂચન કરવામાં આવ્યું છે।
अनेक समाचार नी बात करिए, शिक्षण जगत ने लईने समाचार सामे आवी रह्या छे। जो खास करीने युनिवर्सिटी नी बात करवामां आवे, 7 जून थी शैक्षणिक सत्र फरीथी चालू करवामां आवशे। सरकारी युनिवर्सिटी नू एकेडमिक कैलेंडर जाहिर करवामां आव्युं छे, जेमां यूजी सेमेस्टर 3, 5 अने 7 एम 7 जून थी शुरू करवामां आवशे। पीजी सेमेस्टर 3 ने पण 7 जून थी शुरू करवामां आवशे। शाळानी साथे युनिवर्सिटी में पण ऑनलाइन शिक्षण हवे चालू रहेशे। युनिवर्सिटी में 7 जून थी शैक्षणिक सत्रनो प्रारंभ थशे। सरकारी युनिवर्सिटी नू एकेडमिक कैलेंडर जाहिर थई गयुं छे। अनेक महत्वना समाचार नी जो बात करवामां आवे, कोरोना ने कारणे अनेक लोकोए जीव तो गुमाव्या छे। वधु एक अधिकारी नो कोरोना ना कारणे मृत्यु थयुं छे, तो वधु एक अधिकारी कोरोना ने भोग लीधो छे। कोरोना ना कारणे तेओनुं निधन थयुं छे। आईएएस गिरीश शाहनुं सारवार दरमियान कोरोना ना कारणे मृत्यु थयुं छे। 1.5 महीनाथी तेमनी कोरोना नी सारवार चाली रही हती। गिरीश शाह पोरबंदरना कलेक्टर रही चूक्या छे, तो डांगना पण कलेक्टर पदे तेओ फरज निभावी चूक्या छे अने कोरोनानी सारवार दरमियान तेमनुं निधन थयुं छे। पहेला भावनगर पछीथी अमदावादमां तेमनी सारवार चालती हती। 1.5 महीनाथी तेमनी सारवार चाली रही हती। 43 दिवसनी लड़त पछी पण तेमनो जीव न बची शक्यो। गुजरात में जो वेक्सिनेशन ने लईने बात करवामां आवे, तो अहींया वेक्सिनेशन प्रक्रिया पूर जोश में चाली रही होय तेवुं हाल तो लागी रह्युं छे। गुजरात में रसीकरण अभियान वेगवंतु बनी रह्युं छे, तो कोविशील्ड रसीना 1.55 करोड़ डोज आपी देवामां आवी चूक्या छे। अत्यार सुधीमां कोवेक्सिनना 21.5 लाख डोज आपी देवामां आव्या छे। सौथी वधु 45 वर्षथी वधु वयनाने रसी आपवामां आवी छे, तो 18 થી 45 વયજૂથના 34.92 લાખ યુવકોને પણ રસી આપવામાં આવી છે। સમગ્ર રાજ્યભરમાં 1.76 કરોડ લોકોને રસી હાલ સુધી અપાઈ ચૂકી છે। 60 થી વધુ વયનાને 43.52 લાખ લોકોને રસી આપવામાં આવી છે, તો 45 થી વધુ વયજૂથના 56.17 લાખ લોકોને હાલ તો વેક્સિનેશન પૂર્ણ થઈ ચૂક્યું છે। 18 થી વધુ વયજૂથનાને 34.92 લાખ લોકોને રસી આપવામાં આવી છે, તો દૈનિક 3 લાખથી વધુ લોકોને રસીકરણ કરવામાં આવે છે। अनेक समाचार नी बात करिए, जीएसटी ने लईने समाचार सामे आवी रह्या छे। जो गुजरात राज्य नी बात करवामां आवे, जीएसटी ने लईने समाचार सामे आवी रह्या छे। बीजी लहेर होवा छतां पण स्टेट जीएसटी आवकमां वधारो नोंधायो छे। गुजरात राज्यमां 5 महीनामां जीएसटी नी आवक वधी छे, तो जीएसटी नी आवकमां राज्यभरमां धरखम वधारो थयो छे। कोरोनानी बीजी लहेर चाली रही छे, तेम छतां पण રાજ્યની આવકમાં 6000 કરોડનો વધારો થયો છે। 2020માં પ્રથમ 5 મહિનાનું કલેક્શન 11000 કરોડ હતું, તો 2021માં પ્રથમ 5 મહિનાનું કલેક્શન 17000 કરોડ પર પહોંચ્યું છે। જીએસટી લાગુ થયા બાદ એપ્રિલ 2021માં વધુ આવક નોંધાઈ છે। એપ્રિલ 2021માં પણ સૌથી વધુ આવક નોંધાઈ છે, જે ગયા વર્ષ કરતાં પણ વધુ છે। કોરોનાની બીજી લહેર હાલ તો ચાલી રહી છે, તેમ છતાં પણ જીએસટીની આવકમાં વધારો થયો છે, તો ગયા વર્ષ કરતાં એટલે કે 2020 કરતાં 2021માં જીએસટીની આવકમાં ધરખમ વધારો થયો છે। 5 મહિનામાં ગુજરાતમાં જીએસટીમાં અધધધ વધારો થયો છે। અન્ય એક મહત્વના સમાચારની જો વાત કરવામાં આવે, તો બુલેટ ટ્રેનને લઈને સમાચાર સામે આવી રહ્યા છે। બુલેટ ટ્રેન પ્રોજેક્ટ હવે વાપી સુધી અમલી બનશે। અમદાવાદ મુંબઈ આયોજન હતું બુલેટ ટ્રેનનું પ્રોજેક્ટનું, જે હવે વાપી સુધી અમલી બનશે। વડાપ્રધાનનો ડ્રીમ પ્રોજેક્ટ છે બુલેટ ટ્રેન, જે હવે વાપી સુધી અમલી બનશે। પ્રારંભે અમદાવાદ અને અમદાવાદથી વાપી રૂટ ક્લિયર કરવામાં આવશે। નેશનલ હાઈસ્પીડ રેલ કોર્પોરેશને ટેન્ડર ઇન્વાઇટ કર્યા છે। મુંબઈમાં જમીન સંપાદનની સમસ્યા વર્તાઈ રહી છે। જમીન સંપાદનના કારણે હાલ ગુજરાતભરમાં પ્રોજેક્ટ
अटक्यो छे। बुलेट ट्रेन अलाइनमेंट बनता 2000 करोड़ नो फायदो थशे। प्रोजेक्ट नो अमल गुजरात भर में थता प्रजा ने घणो फायदो थवानो छे। नेशनल हाईस्पीड रेल कोर्पोरेशने टेन्डर एनवाइट कर्या छे अने ते अंतर्गत वापी सुधी हवे तेने लंबावामां आवशे, अमली करवामां आवशे। बुलेट ट्रेन प्रोजेक्ट हवे वापी सुधी अमली बनशे। अमदावाद थी मुंबई आयोजन हतुं बुलेट ट्रेन प्रोजेक्टनुं। वडाप्रधान मोदीनुं आ ड्रीम प्रोजेक्ट छे। आणंद जिल्लाना उमरेठना वडा बजार विस्तारमां आग लाग्यानी घटना प्रकाशमां आवी छे। मोबाइलनी दुकानमां एकाएक आग भड़की हती अने अफरातफरी मची गई हती। दुकानमां आग लागता अंदाजित 3 लाख रूपियानुं नुकसान थयुं छे। आगनी घटनानी जाण फायर टीमने थता फायर फाइटरनी टीमे आग पर काबू मेळव्यो हतो। तो हाल बुलेटिन में बस आटलू ज। वधु माहिती माटे आप लॉगिन पण करी शको छो www.mantavinews.com पर। नमस्कार।